Now we discuss the minimal element. Before here we start our new definition minimal element. Here we recall least element and greatest element. So what is the definition of the least element? Every y belongs to set P, x related with y. Then x is called the least element. મિત્રો સેટ આપણા પીનો એવો એલિમેન્ટ કે જે બાકીના દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલ હોય એવો એલિમેન્ટને કીધું તો આપણે લિસ્ટ એલિમેન્ટ. ફોર એક્ઝામ્પલ્સ, ફોર P is 1 2 3 and our relation is less than or equal to. So as we know, P relation is the PO set. Now to find the least element in our set P. તો આપણા સેટનો મિત્રો એવો એલિમેન્ટ જે બાકીના દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ. તો 1 છે તો શું થશે? 1 લેસ ધેન ઇક્વલ ટુ 2, 1 લેસ ધેન ઇક્વલ ટુ 3. So 1 is our least element. Why? Because 1 is related with the another element of our set P. જે 1 છે એ આપણા સેટના બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલ છે. 1 લેસ ધેન ઇક્વલ ટુ 2, 1 લેસ ધેન ઇક્વલ ટુ 3. That's why 1 is the least element. તો આપણા સેટ P નો એવો એલિમેન્ટ કે જે બાકીના દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલ હોય તો એવો એલિમેન્ટને કીધું તો આપણે લિસ્ટ એલિમેન્ટ. અને કન્ડિશન આપણી આ ખાસ યાદ રાખજો. એવરી y belongs to P, x related with y. Every y belongs to P, then x is called the least element. એ જ રીતે મિત્રો આપણે S6 એક્ઝામ્પલ જોયું હતું. એમાં એલિમેન્ટ હતા આપણા 1 2 3 6. તો આમાંથી આપણે એવો એલિમેન્ટ ગોતવાનો છે જે બાકીના દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલ હોય. હવે અહીં આપણો રિલેશન હશે ડિવિઝન S6D. As we know, S6D is the PO set. આમાંથી એવો એલિમેન્ટ ગોતો જે બાકીના દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોય. જોજો મિત્રો, એક્સ કઈ બાજુ આવે છે? લેફ્ટ હેન્ડ સાઈડમાં. તો આને રીડ શું થશે? એક્સ રિલેટેડ વિથ વાય. તો ખાસ કન્ડિશન યાદ રાખજો. એક્સ રહ્યો એ સેટ આપણો જે કોઈ હોય P હોય S6 હોય એના દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ. તો આમાંથી આપણે એવો એલિમેન્ટ ગોતવાનો છે જે બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ. હવે અહીં આપણો રિલેશન છે ડિવિઝન. તો આમાંથી એવો નંબર ગોતો જે દરેક નંબરને ડિવાઈડ કરતો હોય. તો આપણે શરૂઆત કરશું 1 થી. સો 1 ડિવાઈડ 2, 1 ડિવાઈડ 3, 1 ડિવાઈડ 6. તો આપણો જે 1 છે એ બાકીના દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવે છે. તો આપણા 1 કોણ હતા? લિસ્ટ એલિમેન્ટ હતા. જ્યારે 2 3 6 એ લિસ્ટ એલિમેન્ટ થશે નહીં. વાય? બીકોઝ હવે જે 2 છે એ 3ની સાથે પણ રિલેશનમાં નથી અને 1ની સાથે પણ રિલેશનમાં આવેલ છે નહીં. ધેટ્સ વાય 2 ઇઝ નોટ અ લિસ્ટ એલિમેન્ટ. જે 2 છે એ 3ની સાથે પણ રિલેશનમાં થશે નહીં. બીકોઝ 2 નોટ ડિવાઈડ 3. હવે આપણી કન્ડિશન તો એવું કહે છે એવરી y belongs to P, x related with y. દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં હોવો જોઈએ તો જ એ નંબર કોણ થશે? લિસ્ટ એલિમેન્ટ થશે. તો 2 અને 3 એ જ રીતે 6 એ પણ આપણા લિસ્ટ એલિમેન્ટ થશે નહીં. એ રીતે મિત્રો આપણું ત્રીજું એક્ઝામ્પલ હતું પાવર સેટ ઓફ એક્સ. અને આપણો રિલેશન હતો સબસેટ ઓર ઇક્વલ ટુ. એઝ વી નો, પાવર સેટ ઓફ એક્સ સબસેટ ઇક્વલ ઇઝ ધી PO સેટ. હવે આપણે શરૂઆત 5 થી કરીશું. હવે જે 5 છે એ જો દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલ હોય તો 5 કોણ થઈ જશે? આપણો લિસ્ટ એલિમેન્ટ થઈ જશે. એ જ રીતે જો સિંગલટન એ દરેક એલિમેન્ટ બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં હશે તો એ પણ કોણ થઈ જશે? લિસ્ટ એલિમેન્ટ. તો આપણે શરૂઆત કરીશું ફર્સ્ટ એલિમેન્ટથી. આપણો ફર્સ્ટ એલિમેન્ટ છે 5. જો 5 દરેકની સાથે રિલેશનમાં હોવો જોઈએ, મીન્સ આપણો રિલેશન કોણ છે? સબસેટ ઓર ઇક્વલ ટુ. નાવ સી હિયર 5 જે સબસેટ ઓફ સેટ AB, 5 જે સબસેટ ઓફ સિંગલટન B, 5 જે સબસેટ ઓફ સેટ AB. મીન્સ 5 દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલ છે. તો 5 કોણ થઈ જશે? આપણા લિસ્ટ એલિમેન્ટ થઈ જશે. હવે સિંગલટન એ લિસ્ટ એલિમેન્ટ થશે કે નહીં એ નક્કી કરવું જોઈએ. તો સિંગલટન એ બાકીના દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ. પણ સિંગલટન એ બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં છે નહીં. ફોર એક્ઝામ્પલ, સિંગલટન એ નોટ અ સબસેટ ઓફ સિંગલટન B. set A not a subset of set B. That means singleton set A not related with the singleton B. That's why our singleton set A is not a list element. મિત્રો એ જ રીતે singleton B એ પણ list element થશે નહીં અને set AB એ પણ list element થશે નહીં. Why? Because
singleton set AB not a subset of phi, not a subset of A, not a subset of B. Means set AB છે એ કઈની સાથે રિલેશનમાં આવેલ છે નહીં. That's why set A, set B and set AB are not a list element. તો આપણો જે સેટ P of X હતા એમાંથી લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા અને કોણ મળતા હતા? સિંગલટન phi only. So this is the recall of list element. Now we discuss about the minimal element. So first of all here we see the definition of the minimal element. So write down the definition of minimal element. Let P relation be poset an element X belongs to P is said to be minimal element if there is no y belongs to P, there is no y belongs to P such that y related with X. So this is the definition of minimal element. What is the definition? Let P relation be poset an element X belongs to P is said to be minimal element if there is no y belongs to P such that y related with X. મિત્રો મિનિમલ એલિમેન્ટની ડેફિનેશન એવું કહેવા માગે છે સેટ પીનો એવો એલિમેન્ટ એક્સ કે જેની સાથે બાકીના એલિમેન્ટ રિલેશનમાં હોવા જોઈએ નહીં. મિત્રો આનો મિનિંગ ખાસ સમજજો. વાય રિલેટેડ વિથ એક્સ, આનો મિનિંગ શું થશે? વાય છે કેની સાથે રિલેશનમાં આવેલો છે? એક્સની સાથે. તો એવો એકય વાય એક્ઝિસ્ટ થતો ન હોવો જોઈએ. આપણે કન્ડિશન શું છે? ધેર ઇઝ નો વાય બિલોંગ્સ ટુ પી કે સચ દેટ વાય રિલેટેડ વિથ એક્સ. વાય છે એક્સની સાથે રિલેશનમાં હોવો જોઈએ નહીં. તો એક્સને કહેવાશે મિનિમલ એલિમેન્ટ. તો ઇન શોર્ટ આટલું યાદ રાખજો મિત્રો. સેટનો એવો એલિમેન્ટ કે જેની સાથે બાકીના એલિમેન્ટ રિલેશનમાં આવેલા હોવા જોઈએ નહીં, એવા એલિમેન્ટને કહેવાશે મિનિમલ એલિમેન્ટ. મિત્રો જે એક્ઝામ્પલ્સમાં આપણે લિસ્ટ એલિમેન્ટ અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ ફાઇન્ડ કર્યા છે એ જ એક્ઝામ્પલ્સમાં આપણે મિનિમલ એલિમેન્ટ ફાઇન્ડ કરશું, જેનાથી તમને મિનિમલ એલિમેન્ટ વધારે ક્લિયર થશે. So our first example is મિત્રો આપણું જે ફર્સ્ટ એક્ઝામ્પલ હતું એમાં સેટ આપણે પી કન્સિડર કરેલા હતા 1 2 3 અને રિલેશન હતો આપણો લેસ ધેન ઓર ઇક્વલ ટુ. એઝ વી નો પી રિલેશન બી પોસેટ. હવે મિત્રો આ સેટમાં આપણને ખબર છે 1 કોણ છે? લિસ્ટ એલિમેન્ટ છે. હવે આ જ સેટ માટે મિત્રો આપણે મિનિમલ એલિમેન્ટ ફાઇન્ડ કરવો છે. તો મિનિમલની કન્ડિશન શું કહેવા માગે છે? સેટનો એવો એલિમેન્ટ કે જેની સાથે બાકીના એલિમેન્ટ રિલેશનમાં હોવા જોઈએ નહીં. તો મિત્રો આપણે દરેક એલિમેન્ટ માટે કન્ડિશન ચેક કરીશું અને જે એલિમેન્ટ આપણને એવો મળશે કે જે બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં નહીં હોય એ એલિમેન્ટ થઈ જશે આપણો મિનિમલ એલિમેન્ટ. So let P is equal to 1 2 3 as we know P relation is the poset. હવે આપણી કન્ડિશન એ ચેક કરવાની છે. If there is no y belongs to P such that y related with X. હવે મિત્રો અહીંયા જોજો આપણો જે X આવે છે એ રાઇટ હેન્ડ સાઈડમાં આવે છે, એટલે કન્ડિશન ચેક કરતી વખતે ખાસ યાદ રાખજો. There is no y belongs to P such that y related with X. y X ની સાથે રિલેશનમાં ન હોય તો X નો કહેવાશે મિનિમલ એલિમેન્ટ. આ મિત્રો આપણે 1 થી સ્ટાર્ટ કરશું. આપણે ચેક કરવું છે 1 છે એ મિનિમલ એલિમેન્ટ છે કે નહીં. તો 1 ને આપણે કઈ સાઈડ રાખવાનું થશે? રાઇટ હેન્ડ સાઈડમાં રાખવાનું થશે. સો હિયર વી ફોર યોર એક્ઝામ્પલ્સ 1 આપણો રિલેશન આ છે લેસ ધેન ઓર ઇક્વલ ટુનો. હવે આપણી જે કન્ડિશન થશે એ આપણા રિલેશન ઉપર આપેલી છે લેસ ધેન ઓર ઇક્વલ ટુ. નાઉ લેસ ધેન ઇક્વલ ટુ 1.
વાય લેસ દેન ઇક્વલ ટુ 1. હવે એવો એકય વાય એક્ઝિસ્ટ થતો ન હોવો જોઈએ કે જે વાય લેસ દેન ઇક્વલ ટુ 1 થાય. મીન્સ આપણા જે સેટના બાકીના એલિમેન્ટ છે એ 1ની સાથે જો રિલેશનમાં આવેલા ન હોય તો 1ને આપણે શું કહેશું? ઇન શોર્ટ મિનિમલ એલિમેન્ટ. તો એ જ કન્ડિશન આપણે ચેક કરીશું. હવે આપણો જે એલિમેન્ટ બાકીના છે 2 અને 3, તો એ આપણે ચેક કરીશું. 2 છે એ 1ની સાથે રિલેશનમાં આવેલ છે. 2 લેસ દેન ઇક્વલ ટુ 1. This is not a right because 2 not less than equal to 1. That means 2 રી 1ની સાથે રિલેશનમાં છે નહીં. y xની સાથે રિલેશનમાં હોવો જોઈએ નહીં. સો 2 ઇઝ નોટ રિલેટેડ વિથ ધી 1. મિત્રો કન્ડિશન દરેક એલિમેન્ટ માટે આપણે ચેક કરીશું. હવે 3 છે, 3 નોટ લેસ દેન ઇક્વલ ટુ 1. 3 પણ 1ની સાથે રિલેશનમાં આવેલ છે નહીં, કારણ કે 3 નોટ લેસ દેન ઇક્વલ ટુ 1 થશે. ધેટ મીન્સ 2 અને 3 1ની સાથે રિલેશનમાં આવેલ છે નહીં. મીન્સ y not related with x, then x is called the minimal element. તો મિત્રો આપણા કેસમાં x કોણ છે? 1 અને y કોણ થશે? 2 અને 3. That's why 1 is the minimal element in our example. So here we write as the there is no y belongs to P such that y રિલેટેડ વિથ 1. મિત્રો આપણો જે 1 છે એની સાથે બાકીના એલિમેન્ટ 2 અને 3 એ રિલેશનમાં આવેલ છે નહીં. ધેટ્સ વાય 1 ઇઝ ધી મિનિમલ એલિમેન્ટ. સો ધેર ઇઝ નો y બિલોંગ્સ ટુ P સચ ધેટ y લેસ દેન ઇક્વલ ટુ 1. સો 1 ઇઝ minimal element in set P. So this is the first example of the minimal element. Now we consider the second examples. Let our set P as it is and we take the relation greater than equal to. મિત્રો આપણો સેટ એઝ ઇટ ઇઝ છે 1 2 3, બટ હિયર વી ચેન્જ અવર રિલેશન એન્ડ વી ટેક અવર રિલેશન ઇઝ ધી ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ. મિત્રો આપણે જે બીજું એક્ઝામ્પલ કન્સિડર કર્યું છે એમાં આપણે રિલેશન કન્સિડર કરેલ છે ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ. એઝ વી નો P ગ્રેટર ધેન ઇક્વલ ટુ ઇઝ ધી પોઝ સેટ. હવે આ એક્ઝામ્પલ્સમાં આપણને ખબર છે 3 કોણ હતા? આપણા લિસ્ટ એલિમેન્ટ હતા. વાય? બિકોઝ 3 એ દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં હતા. 3 ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2, 3 ગ્રેટર ધેન ઇક્વલ ટુ 1. ધેટ્સ વાય 3 ઇઝ ધી લિસ્ટ એલિમેન્ટ. મિત્રો આ સેટમાં હવે આપણે મિનિમલ એલિમેન્ટ ફાઇન્ડ કરવા છે. તો આ સેટમાંથી આપણે એવો એલિમેન્ટ ગોતવાનો છે કે જેની સાથે બાકીના એલિમેન્ટ રિલેશનમાં આવેલ હોય નહીં. તો મિત્રો આપણે પહેલાં શરૂઆત કરીશું 1 થી. તો 1 કઈ બાજુ રહેવા જોઈએ? રાઇટ હેન્ડ સાઈડમાં. તો આપણી રિલેશન કોણ છે? ગ્રેટર ધેન ઇક્વલ ટુ. સો ગ્રેટર ધેન ઇક્વલ ટુ 1, ગ્રેટર ધેન ઇક્વલ ટુ 1. તો બાકીના એલિમેન્ટ કોણ છે? 2 and 3. Now see here, 2 greater than equal to 1, 3 greater than equal to 1. મિત્રો અહીંયા તો જે 1 છે એ 2 અને 3 સાથે રિલેશનમાં આવેલા છે. વાય? બિકોઝ 2 greater than equal to 1 થશે અને 3 greater than equal to 1 થશે. ધેટ્સ વાય 1 ઇઝ નોટ અ મિનિમલ એલિમેન્ટ. મિત્રો આપણા જે 1 છે એ બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલા છે, એટલા માટે મિનિમલ એલિમેન્ટ થશે નહીં. આપણી કન્ડિશન શું કહે છે? રિલેશનમાં આવેલ હોવા જોઈએ નહીં, તો મિનિમલ એલિમેન્ટ થાય. તો 1 આપણા મિનિમલ એલિમેન્ટ થશે નહીં. હવે 2 માટે કન્ડિશન ચેક કરીશું. ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2, ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2. તો બાકીના એલિમેન્ટ કોણ છે? 1 and 3. સો 1 and 3. 1 greater than equal to 2. This is the right. This is not a right. 1 not greater than equal to 2. That means 2 છે એ 1ની સાથે રિલેશનમાં આવેલા છે નહીં. બટ હજી આપણે ફાઇનલ નહીં કહી શકીએ કે 2 છે એ મિનિમલ એલિમેન્ટ થશે કે નહીં, કારણ કે હજી એક કન્ડિશન બાકી છે. હવે અહીંયા જોવા જોઈએ જે બીજી કન્ડિશન છે 3 ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2. ધેટ મીન્સ 2 છે એ 3ની સાથે રિલેશનમાં આવેલા છે, કારણ કે 3 ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2 થશે. તો એકમાં રિલેશનમાં આવેલ નથી અને બીજામાં રિલેશનમાં આવેલ છે. મીન્સ 2 1ની સાથે તો રિલેશનમાં નથી, પણ 2 3ની સાથે રિલેશનમાં છે. પણ આપણી કન્ડિશન શું કહેવા માગે છે? ધેર ઇઝ નો વાય બિલોંગ્સ ટુ પી. એકની સાથે રિલેશનમાં હોવા જોઈએ નહીં. અહીંયા તો એક એવો એલિમેન્ટ એક્ઝિસ્ટ થાય છે કે જેની સાથે 2 રિલેશનમાં આવેલા છે, એટલા માટે 2 પણ મિનિમલ એલિમેન્ટ થશે નહીં. હવે બાકીનો એલિમેન્ટ છે 3, એના માટે કન્ડિશન ચેક કરીશું. સો ગ્રેટર ધેન ઇક્વલ ટુ 3, ગ્રેટર ધેન ઇક્વલ ટુ 3. બાકીના એલિમેન્ટ લખી નાખીએ આપણે 1 and 2. મિત્રો આ કન્ડિશન સાચી છે.
1 greater than equal to 2 and 2 greater than equal to 3. This is not a right. 1 not greater than equal to 1, 2 not greater than equal to 3. That means 3 છે 1 અને 2 ની સાથે રિલેશનમાં છે નહીં. 3 not related with the remaining number. That's why 3 is the minimal element. મિત્રો 3 છે બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં છે નહીં, એટલા માટે 3 કોણ થશે આપણા કેસમાં? મિનિમલ એલિમેન્ટ થશે. I hope you understand this method. So here we write as there is no y belongs to P such that y greater than equal to 3, y greater than equal to x. So 3 is minimal element in set P. તો મિત્રો આપણા કેસમાં 3 લિસ્ટ એલિમેન્ટ પણ થશે અને મિનિમલ એલિમેન્ટ પણ થશે. તો એટલું યાદ રાખજો, જ્યારે રિલેશન લેસ ધેન ઇક્વલ ટુનું આપેલા હોય ત્યારે જે નાનામાં નાનો નંબર હશે એ કોણ થશે? લિસ્ટ એલિમેન્ટ પણ થશે અને મિનિમલ એલિમેન્ટ પણ થશે. એ જ રીતે મિત્રો ગ્રેટર ધેન ઇક્વલ ટુ રિલેશન હશે ત્યારે જે મોટા મોટો નંબર સેટમાં હશે એ લિસ્ટ એલિમેન્ટ પણ થશે એઝ વેલ એઝ મિનિમલ એલિમેન્ટ પણ થશે. મિત્રો આપણું ત્રીજું એક્ઝામ્પલ હતું S6D. તો આ કેસમાં આપણને ખબર છે 1 કોણ છે આપણા? લિસ્ટ એલિમેન્ટ છે. વાય? બીકોઝ 1 છે એ બાકીના દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં હતા. હવે આ જ સેટમાં મિત્રો આપણે મિનિમલ એલિમેન્ટ ફાઇન્ડ કરવો છે. તો કન્ડિશન શું કહે છે? સેટનો એવો એલિમેન્ટ કે જેની સાથે બાકીના એલિમેન્ટ રિલેશનમાં આવેલા હોય નહીં. તો આપણે એ શરૂઆત કરીશું 1 થી. આપણો રિલેશન કોણ છે? ડિવિઝનનું. મિત્રો કન્ડિશન ખાસ જોજો. આપણી કન્ડિશન શું છે? there is no y belongs to P such that y related with x. જે આપણા x છે કઈ બાજુ રહે છે? રાઇટ હેન્ડ સાઈડમાં. તો આપણે પહેલા એલિમેન્ટ લેશું 1. કઈ બાજુ રહેશે? રાઇટ હેન્ડ સાઈડમાં, એટલે કે D1. હવે અહીંયા જે એલિમેન્ટ આવશે કોણ હશે? આપણા y હશે. તો હવે કન્ડિશન શું કહે છે? શોર્ટમાં એટલું યાદ રાખવાનું, બાકીના એલિમેન્ટ એ 1 ની સાથે જો રિલેશનમાં આવેલા ન હોય તો આપણો 1 કોણ થઈ જશે? મિનિમલ એલિમેન્ટ. હવે રિલેશન ડિવિઝનનો છે તો કન્ડિશન કઈ બનશે? બાકીના એલિમેન્ટ જો 1 ને ડિવાઈડ ન કરતા હોય, 1 ને ડિવાઈડ ન કરતા હોય તો 1 કોણ થઈ જશે? મિનિમલ એલિમેન્ટ થઈ જશે. સો નાઉ ચેક હિયર. 2 ડિવાઈડ 1? નો. 2 1 ને ડિવાઈડ કરશે નહીં. ધેટ મીન્સ 2 છે 1 ની સાથે રિલેશનમાં જઈએ નહીં. 3 not divide 1, so 3 is not related with 1. 6 not divide 1, so 6 is also not related with 1. તો આપણી કન્ડિશન આ સાચી પડી ગઈ. બાકીના એલિમેન્ટ એટલે કે 2, 3, 6 1 ની સાથે રિલેશનમાં છે નહીં. તો હું કહી શકાશે 1 આપણો મિનિમલ એલિમેન્ટ થઈ જશે. સો ઇન અવર S6D 1 is the minimal element. મિત્રો જે આપણે કન્ડિશન પૂરી નથી થઈ ગઈ. આપણે કન્ડિશન છે એ દરેક એલિમેન્ટ માટે ચેક કરવાની છે. સો એક આપણને મિનિમલ એલિમેન્ટ મળી ગયો છે અને કોણ છે? 1. સો 1 ઇઝ ધી મિનિમલ એલિમેન્ટ. મિત્રો એ જ રીતે આપણે હવે 2, 3 અને 6 માટે કન્ડિશન ચેક કરીશું. હવે એલિમેન્ટ જો 2 ને મિનિમલ એલિમેન્ટ થવું હોય તો બાકીના એલિમેન્ટ 1, 3, 6 એ 2 ને ડિવાઈડ કરતા હોવા જોઈએ નહીં. તો 2 કોણ થઈ જશે? મિનિમલ એલિમેન્ટ. પણ જોવો જોઈએ 1 છે એ 2 ને ડિવાઈડ કરે છે. 1 ડિવાઈડ 2. ધેટ્સ વાય 2 ઇઝ નોટ અ મિનિમલ એલિમેન્ટ. Now we check for 3. તો એ જ રીતે મિત્રો 3 ને કોણ ડિવાઈડ કરશે? 1 કરશે. તો 3 પણ આપણો મિનિમલ એલિમેન્ટ થશે નહીં. એ રીતે 6 ને તો 1, 2, 3 ત્રણ નંબર ડિવાઈડ કરે છે. આપણા જે 3 નંબર છે 1, 2, 3 એ દરેક સાથે રિલેશનમાં આવેલ છે 6. ધેટ્સ વાય 6 ઇઝ નોટ ઓલ્સો મિનિમલ એલિમેન્ટ. સો 2, 3, 6 આર નોટ અ મિનિમલ એલિમેન્ટ. તો S6 માંથી મિનિમલ એલિમેન્ટ કોણ મળ્યા આપણને? 1. સો નાવ વી રાઇટ હિયર there is no y belongs to S6 such that y divide 1. મિત્રો આ કન્ડિશન શું કહેવા માંગે છે? there is no y belongs to x such that y divide 1. એનો મતલબ એવો થશે કે આ સેટમાંથી એકેય એવો એલિમેન્ટ એક્ઝિસ્ટ થતો નથી કે જે 1 ને ડિવાઈડ કરે. That's why so 1 is
મિનિમલ એલિમેન્ટ. તો મિત્રો S6માં આપણા જે 1 હતા એ લિસ્ટ એલિમેન્ટ પણ થઈ જાય એઝ વેલ એઝ મિનિમલ એલિમેન્ટ પણ થશે. તો ઇન જનરલ SND એક્ઝામ્પલ આપેલું હોય આપણને તો આપણા 1 કોણ થશે SNDમાં 1 લિસ્ટ એલિમેન્ટ પણ થશે એઝ વેલ એઝ મિનિમલ એલિમેન્ટ પણ થશે. મિત્રો આપણું જે ચોથું એક્ઝામ્પલ હતું એ પાવર સેટ ઓફ x હતું. લેટ સેટ x ઇઝ ઇક્વલ ટુ AB. Now we define the power set of x. Empty set phi A P and B. મિત્રો આપણે પાવર સેટ x કેવીથી ડિફાઇન થઈ છે? ઓલ સબસેટ ઓફ સેટ x, કલેક્શન ઓફ ઓલ સબસેટ ઓફ x ઇઝ કોલ્ડ ધી પાવર સેટ ઓફ x. એના ઉપર મિત્રો આપણો રિલેશન હતો સબસેટ ઓર ઇક્વલ ટુ નો. એઝ વી નો પાવર સેટ ઓફ x વિથ ધ રિલેશન સબસેટ ઓર ઇક્વલ ટુ ઇઝ પોસેટ. હવે આ એક્ઝામ્પલ્સમાં આપણને ખબર છે ફાઈ કોણ છે? આપણા લિસ્ટ એલિમેન્ટ છે. વાય? બીકોઝ ફાઈ છે એ દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલ છે. મીન્સ ફાઈ એ સિંગલટન એનો પણ સબસેટ છે, સિંગલટન બીનો પણ સબસેટ થશે અને સેટ એ બીનો પણ સબસેટ થશે. ધેટ્સ વાય ફાઈ ઇઝ ધી લિસ્ટ એલિમેન્ટ. હવે આ સેટમાં આપણે મિનિમલ એલિમેન્ટ ફાઇન્ડ કરવો છે. તો શરૂઆત કરીશું ફાઈથી. અને ફાઈ કઈ બાજુ રહેશે મિત્રો? આપણો સબસેટ આ રીતનો હશે, સબસેટ ઓર ઇક્વલ ટુ ફાઈ. બાકીના એલિમેન્ટ સિંગલટન એ, સિંગલટન બી અને સેટ એ બી એ ફાઈની સાથે જો રિલેશનમાં આવેલા ન હોય તો ફાઈ કોણ થઈ જશે? મિનિમલ એલિમેન્ટ થઈ જશે. હવે જોવો જોઈએ સિંગલટન એ સબસેટ ઇક્વલ ટુ ફાઈ થશે? નો. સિંગલટન એ નોટ અ સબસેટ ઓફ ફાઈ. મીન્સ ફાઈ છે સિંગલટન સેટ એ ફાઈની સાથે રિલેશનમાં છે નહીં. મિત્રો એ જ રીતે સિંગલટન બી નોટ અ સબસેટ ઓફ ફાઈ, સેટ એ બી નોટ અ સબસેટ ઓફ ફાઈ. સો આપણા બાકીના એલિમેન્ટ સિંગલટન એ, સિંગલટન બી, સેટ એ બી એ ફાઈની સાથે રિલેશનમાં છે નહીં. ધેટ્સ વાય ફાઈ ઇઝ ધ મિનિમલ એલિમેન્ટ. તો મિત્રો આપણને આ સેટમાંથી પહેલો એક મિનિમલ એલિમેન્ટ મળી ગયા છે અને કોણ છે? સિંગલટન ફાઈ. હવે એ જ રીતે આપણે બાકીના એલિમેન્ટ માટે ચેક કરીશું. હવે જો સેટ એને મિનિમલ એલિમેન્ટ થવું હોય તો બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ નહીં. હવે જે ફર્સ્ટ એલિમેન્ટ છે ફાઈ, તો ફાઈ સબસેટ ઇક્વલ એ તો થશે. મીન્સ આપણો જે સિંગલટન એ હતો એ ફાઈની સાથે રિલેશનમાં આવેલ છે. મીન્સ ફાઈ છે એ સિંગલટન એની સાથે રિલેશનમાં આવેલા છે. ધેટ્સ વાય સિંગલટન એ ઇઝ નોટ અ મિનિમલ એલિમેન્ટ. એ જ રીતે મિત્રો સિંગલટન બી, તો એમાં પણ શું થશે? ફાઈ એ સિંગલટન બીની સાથે રિલેશનમાં આવેલા છે. ધેટ્સ વાય સિંગલટન બી ઇઝ નોટ અ મિનિમલ એલિમેન્ટ. ફાઈ ઇઝ ઓલ્સો સબસેટ ઓફ એ બી. મીન્સ સેટ એ બી પણ મિનિમલ એલિમેન્ટ થશે નહીં. મીન્સ સિંગલટન એ, સિંગલટન બી અને સેટ એ બી એ દરેકમાં ફાઈ એની સાથે રિલેશનમાં આવેલ છે. ધેટ્સ વાય સેટ એ, સેટ બી, સિંગલટન એ બી એ કંઈ મિનિમલ એલિમેન્ટ થશે નહીં. તો મિત્રો આપણા કેસમાં મિનિમલ એલિમેન્ટ થશે સિંગલટન, સોરી જસ્ટ એમ્પ્ટી સેટ ફાઈ. સો હિયર વી રાઇટ એઝ there is no y belongs to our set is power set of x such that y subset equal to phi. આમાંથી એકઈ સેટ એવો એક્ઝિસ્ટ નહીં થાય કે જે ફાઈનો સબસેટ હોય. એટલા માટે ફાઈ એ એકઈની જે બાકીના એલિમેન્ટ એ ફાઈની સાથે રિલેશનમાં છે નહીં. સો ફાઈ ઇઝ minimal element in power set of x. So power set of x ની અંદર empty set list element પણ થશે અને minimal element પણ થશે. Now we discuss our fifth examples. મિત્રો આપણને ખબર છે P 2 3 6 12 24 36 PD ઇઝ ધી પોસેટ. હવે આ સેટમાં લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતો નહોતો કારણ કે આમાંથી એક એવો એલિમેન્ટ છે જ નહીં કે જે દરેકની સાથે રિલેશનમાં હોય. કારણ કે જે 2 છે એ એકઈ 3ને ડિવાઈડ કરતા નથી. ધેટ મીન્સ 2 રે 3ની સાથે રિલેશનમાં છે નહીં. 3 પણ જે બાકીના એલિમેન્ટ છે મીન્સ 2ને ડિવાઈડ કરતા નથી. ધેટ મીન્સ
3 પણ આપણો લિસ્ટ એલિમેન્ટ થતો નહોતો. એ જ રીતે 6, 12, 24, 36 એ બાકીના એલિમેન્ટ એટલે કે 2, 3 ને ડિવાઈડ કરતા નહોતા. ઇન શોર્ટ આમાંથી એક એવો એલિમેન્ટ એક્ઝિસ્ટ નહોતો થતો કે દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં હોય. એટલે આ જે આપણો સેટ હતો એને લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા નહોતા. હવે મિત્રો આપણે એ જોવાનું છે કે આ સેટને મિનિમલ એલિમેન્ટ મળે છે કે નહીં. તો આપણી કન્ડિશન છે એ ચેક કરીશું. હવે જો 2 ને મિનિમલ એલિમેન્ટ થવું હોય તો બાકીના એલિમેન્ટ એટલે કે 3, 6, 12, 24, 36 એ 2 ને ડિવાઈડ કરતા હોવા જોઈએ નહીં, તો જ એ મિનિમલ એલિમેન્ટ થશે. હવે જોજો મિત્રો, 3 2 ને ડિવાઈડ કરશે નહીં, 6 2 ને ડિવાઈડ કરશે નહીં, 12 પણ 2 ને ડિવાઈડ કરશે નહીં, કારણ કે જે બાકીના બધા નંબર છે એ 2 કરતાં તો મોટા છે, તો કોઈ દિવસ 2 ને ડિવાઈડ કરવાના છે નહીં. ધેટ મીન્સ 2 કોણ થઈ જશે? આપણા મિનિમલ એલિમેન્ટ થઈ જશે. ઇન શોર્ટ બાકીના એલિમેન્ટ 2 ની સાથે રિલેશનમાં છે નહીં. તો આપણને આ સેટમાંથી ફર્સ્ટ મિનિમલ એલિમેન્ટ મળ્યાની કોણ છે? 2. હવે આપણે મિત્રો એ રીતે 3 માટે ચેક કરીશું. જો 3 ને એક પણ નંબર ડિવાઈડ કરતા ન હોય તો શું થઈ જશે? 3 આપણા મિનિમલ એલિમેન્ટ થઈ જશે. હવે મિત્રો જોવો જોઈએ 6, 12, 24, 36 એ બધા તો 3 કરતાં મોટા છે, તો 3 ને તો ડિવાઈડ કરવાના છે નહીં, એટલે કે એના માટે આપણે ચેક કરવાનું રહેશે નહીં. એના કરતાં નાનો નંબર કોણ છે? 2. તો 2 પણ 3 ને ડિવાઈડ કરશે નહીં, 2 નો ડિવાઈડ 3. તો ઇન શોર્ટ મિત્રો 3 ને 2, 6, 12, 24, 36 એક પણ નંબર ડિવાઈડ કરતા નથી. તો મિત્રો આ સેટમાં આપણને બીજો એક એવો એલિમેન્ટ મળ્યો કે જેને એક પણ નંબર ડિવાઈડ કરતા નથી. ધેટ મીન્સ 2 and 3 આર મિનિમલ એલિમેન્ટ. મિત્રો હજી પૂરું નથી થઈ ગયું, હજી બાકીના એલિમેન્ટ માટે પણ આપણે ચેક કરીશું. હવે જો 6 ને મિનિમલ એલિમેન્ટ થવું હોય તો બાકીના એલિમેન્ટ એને ડિવાઈડ કરતા હોવા જોઈએ નહીં. તો 12, 24, 36 એ તો એને ડિવાઈડ કરવાના નથી, કારણ કે એના કરતાં મોટા નંબર છે. પણ આગળ જે બે નંબર છે 2 અને 3 એ 6 ને ડિવાઈડ કરે છે. 2 ડિવાઈડ 6, 3 ડિવાઈડ 6. ધેટ મીન્સ 6 રહ્યા એની સાથે કોણ રિલેશનમાં છે? 2 પણ રિલેશનમાં છે અને 3 પણ રિલેશનમાં આવેલા છે. તો 6 આપણા મિનિમલ એલિમેન્ટ થશે નહીં. મિત્રો એ જ રીતે 12, 24, 36 એની સાથે કોણ રિલેશનમાં આવેલા છે? 2, 3, 6 એ આગળના નંબર એની સાથે રિલેશનમાં આવેલા છે. મીન્સ બાકીના નંબર 6, 12, 24, 36 એ મિનિમલ એલિમેન્ટ થશે નહીં. તો આપણા સેટ P ની અંદર બે મિનિમલ એલિમેન્ટ એક્ઝિસ્ટ થયા, 2 and 3. સો હિયર વી રાઇટ એઝ ધી there is no y belongs to P such that y ડિવાઈડ 2 મીન્સ આમાંથી એક એવો y એક્ઝિસ્ટ નથી થતો કે જે 2 ને ડિવાઈડ કરે, એન્ડ y ડિવાઈડ 3. તો આમાંથી એક એવા નંબર એક્ઝિસ્ટ થતા નથી જે 2 ને પણ ડિવાઈડ કરે અને 3 ને પણ ડિવાઈડ કરે. ઇન શોર્ટ બાકીના એકેય નંબર 2 અને 3 ની સાથે રિલેશનમાં છે નહીં. ધેટ્સ વાય 2 and 3 આર મિનિમલ એલિમેન્ટ. સો હિયર વી રાઇટ એઝ so 2 and 3 are મિનિમલ એલિમેન્ટ. સો મિત્રો આના પરથી એવું તારણ કાઢી શકીએ કે જરૂર નથી કે મિનિમલ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા હોય તો યુનિક જ મળે, એ કરતાં વધારે પણ મળી શકે છે. હા, જ્યારે આપણે લિસ્ટ એલિમેન્ટ જોયા હતા તો એની કન્ડિશન એ હતી, ઇફ લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ ધેન ઇટ ઇઝ ઓલવેઝ યુનિક. જો લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા હશે તો હંમેશા કેવા હશે? યુનિક હશે. પણ જ્યારે મિનિમલ એલિમેન્ટમાં મિનિમલ એલિમેન્ટ need not be unique, means minimal element જરૂર નથી કે યુનિક જ હોય. So this is the example related to minimal element. Now next we will discuss two notes related to minimal element. means આપણે જે હમણાં ચર્ચા કરી મિનિમલ એલિમેન્ટ જો એક્ઝિસ્ટ થતા હોય તો જરૂર નથી કે યુનિક જ હોય. So now we write two notes related to minimal element. So write down this note in your book. First note is minimal element need not be unique. Minimal element need not be unique. So what is the meaning of this note? જો મિનિમલ એલિમેન્ટ
જરૂર નથી કે યુનિક જ મળે, એક કરતાં વધારે પણ મળે. તો આપણે જે એક્ઝામ્પલ નંબર 5 જોયું હતું એમાં આપણને 2 મિનિમલ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા હતા. નાઉ સેકન્ડ નોટ ઇઝ all those elements which appears at lowest position in H diagram are minimal element. What is the second note? All those elements which appears at the lowest position in H diagram are minimal element. મિત્રો જે H diagram છે આપણો પો સેટનો એની જે લોએસ્ટ પોઝિશન ઉપર જેટલા એલિમેન્ટ હશે એ બધા કોણ થશે? મિનિમલ એલિમેન્ટ. ફોર એક્ઝામ્પલ્સ ટેક વન સેટ. મિત્રો જે એક્ઝામ્પલ નંબર 5 જોયું હતું એનો જ આપણે એસ ડાયાગ્રામ ડ્રો કરીશું. સો એલિમેન્ટ આર 2 3 6 12 24 એન્ડ 36. સો એસવીનો મિત્રો આપણે એસ ડાયાગ્રામ ડ્રો કરવો છે તો દરેક એલિમેન્ટના કવર જોશે. સો હિયર વી રાઇટ ધી કવર ઓફ ઈચ એલિમેન્ટ. સો 2નું કવર કોણ થશે? 6. કારણ કે 2 ડાયરેક્ટલી કેને ડિવાઈડ કરે છે? 3ને નથી કરતા. 2 ડિવાઈડ 6, સો 6 ઇઝ ધી કવર. હવે જો 2 12ને પણ ડિવાઈડ કરે છે, પણ જે 6 હતા એ 12ને ડિવાઈડ કરે છે. ધેટ્સ વાય 12 24 36 એક કંઈ પણ 2ના કવર થશે નહીં. તો 2નું કવર થશે 6. નાવ 3નું કવર ફાઇન્ડ કરવું છે તો 3 કેને ડિવાઈડ કરે છે? 6ને. તો 3નું કવર થઈ જશે 6. હવે મિત્રો જે 3 રહી 12ને પણ ડિવાઈડ કરે છે, 24ને પણ ડિવાઈડ કરે છે અને 36ને પણ ડિવાઈડ કરે છે. પણ જેનું કવર હતું 6 એ બાકીના દરેક એલિમેન્ટને ડિવાઈડ કરે છે. ધેટ્સ વાય બાકીના એક એલિમેન્ટ એનું કવર થશે નહીં. તો 3નું કવર પણ કોણ થશે? 6. નેક્સ્ટ એલિમેન્ટ ઇઝ ધી 6. તો 6 કેને ડાયરેક્ટલી ડિવાઈડ કરે છે? 12ને. હવે 6 રે 24 અને 36 બંનેને ડિવાઈડ કરે છે, પણ જે 12 હતા એ 24 અને 36ને પણ ડિવાઈડ કરે છે, એટલા માટે એ કવર થશે નહીં. તો 6નું કવર થશે 12. નાવ રાઇટ ધ કવર ઓફ 12. હવે 12 રે કેને ડિવાઈડ કરે છે? 24ને. હવે મિત્રો જોજો 12 રહ્યા એ 24ને ડિવાઈડ કરે છે એટલે 24 તો 12નું કવર થશે, પણ જે 12 રે 36ને પણ ડિવાઈડ કરે છે. હવે જે 24 હતા એ 36ને ડિવાઈડ કરતા નથી. ધેટ્સ વાય 36 ઇઝ ધી કવર ઓફ 12. તો 12ના 2 કવર એક્ઝિસ્ટ થાય છે, 24 અને 36. 12 રે 24ને ડિવાઈડ કરે છે. ધેટ્સ વાય 24 ઇઝ ધી કવર ઓફ 12. હવે 12 હતા એ 36ને પણ ડિવાઈડ કરે છે, પણ જે આગળ એક કવર હતું 24 એ 36ને ડિવાઈડ કરતા નથી, એટલા માટે 36 પણ 12નું કવર થશે. So this is the cover of each element. Now we draw the S diagram. તો લોએસ્ટ પોઝિશન ઉપર કોણ હશે? હવે મિત્રો જો અહીંયા 6 છે એ 2 અને 3નું કોમન કવર છે, તો એ બંને સેમ પોઝિશન ઉપર લખાશે. એલિમેન્ટ 2 and 3 એનું કોમન કવર કોણ છે? 6. So here we write the common cover 6. Here we write the small, so here we understood 2 element 3 joined by the line segment with the 6. તો 6 એ 2 અને 3નું કોમન કવર હતું એને આપણે લાઇન સેગમેન્ટથી જોઈન કર્યા છે. હવે 6નું કવર કોણ છે? 12. સો હિયર વી જોઈન વિથ ધી લાઇન સેગમેન્ટ વિથ ધી 12. હવે 12નું કવર કોણ છે? 24 અને 36. તો એ સેમ પોઝિશન ઉપર રહેશે, 24 અને 30. હવે મિત્રો 24નું કવર એક્ઝિસ્ટ નથી થતું. વાય? બિકોઝ 24ને 36 ડિવાઈડ કરતા નથી, એટલા માટે 24નું કવર એક્ઝિસ્ટ થતું નથી. 36ને પણ એકય નંબર ડિવાઈડ કરશે નહીં. ધેટ્સ વાય 24 એન્ડ 36 હેઝ નો કવર. 24ને એકય નંબર ડિવાઈડ 24 રિયા એકય નંબરને ડિવાઈડ કરતા નથી, કારણ કે 24 રિયા એકયની સાથે રિલેશનમાં આવેલા છે નહીં. 24 એકય નંબરને ડિવાઈડ કરતા નથી. એ જ રીતે 36 પણ એકય નંબરને ડિવાઈડ કરતા નથી, એટલા માટે 24 અને 36ને કવર એક્ઝિસ્ટ થશે નહીં. સો ધીસ ધ હેશ ડાયાગ્રામ ઓફ અવર સેટ PD. હવે મિત્રો એમાં લોએસ્ટ પોઝિશન ઉપર કયા નંબર આવેલા છે?
2 and 3. So 2 and 3 are the minimal element. હમણાં મિત્રો આપણે જોયું એક્ઝામ્પલ નંબર 5 માં લિસ્ટ મિનિમલ એલિમેન્ટ કોણ મળતા હતા સેટમાં 2 and 3. તો એ જ વસ્તુ આપણે હેશ ડાયાગ્રામ ઉપરથી પણ નક્કી કરી શકીએ છીએ. તો હેશ ડાયાગ્રામમાં જે લોએસ્ટ પોઝિશન ઉપર જે એલિમેન્ટ હશે એ કોણ થશે? મિનિમલ એલિમેન્ટ થશે. All those elements which appears at the lowest position in hash diagram are minimal element. તો આ hash diagram માં list element થશે lowest position ઉપર 2 and 3. So 2 and 3 are the minimal element. So this is the topics of the minimal element. મિત્રો આ જ રીતે હવે આપણે ડિફાઇન કરીશું મેક્સિમલ એલિમેન્ટ. એમાં કન્ડિશન ચેન્જ થઈ જશે. એમાં કન્ડિશન આ જ રહેશે there is no y belongs to p such that પણ કન્ડિશન થઈ જશે x related with y. We will discuss in next lecture.